આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ સાંબર સાથે મસાલા ઢોસા। જો આ તમારે ઇન્સ્ટન્ટ સાંબર સાથે મસાલા ઢોસા બનાવવા હોય તો જોઈ લો આ રેસીપી। અને હું ભાવના રાઠોડ રસોઈ કી રાની ચેનલમાં તમારું સ્વાગત છે। તો ચાલો હવે બનાવવાનું શરૂ કરીએ। આદુ મરચાં લસણ ડુંગળી ટામેટા ગાજર ને કટિંગ કરી લીધા છે અને જે દાળિયા મળે છે બજારમાં તે લીધા છે, તેને પણ ઉમેરી લીધા છે। અને આ બધી વસ્તુને મેં બાફી લીધી છે, 2 સીટી વગાડી લીધી છે। બટાકાને બાફીને જ કટિંગ કરી લીધા છે। આદુ મરચાં લસણની પેસ્ટ, ધાણા ટામેટા અને ડુંગળીને ઝીણા કટિંગ કરી લીધા છે। હવે આ મસાલાને આપણે મિક્સરના જારમાં ઉમેરી અને ક્રોસ કરી લઈશું અને પ્યોરી તૈયાર કરી લઈશું। તો પ્યોરી તૈયાર થઈ ગઈ છે આપણી સાંભરની। તો હવે બનાવી લઈશું સાંભર। એક પેનમાં 2 પડી તેલ મૂકી દઈશું। રાઈને ઉમેરી લઈશું, તમાલપત્ર ઉમેરી લઈશું, લવિંગ અને તજને પણ ઉમેરી લઈશું। જીરું ઉમેરી ડુંગળીને સાતળી લઈશું। આદુ મરચાં લસણને ઉમેરી લઈશું અને હવે સાતળી લઈશું। 1 ચમચી ટામેટાને ઉમેરી લઈશું। અડધી ચમચી હળદર ઉમેરી લઈશું અને જે પ્યોરી તૈયાર કરી હતી તેને ઉમેરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું। હવે તેમાં આપણે ધાણા જીરું પાવડર 1 ચમચી, સ્વાદ મુજબ મીઠું, ગરમ મસાલો, જીરું પાવડર 1 ચમચી, મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન મરી પાવડર બરાબર મિક્સ કરી લઈશું છે બધા મસાલાને। આ રીતે આ સાંભર બનાવવાથી ફટાફટ બની પણ જાય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। હવે 1 થી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને ઉકાળી લઈશું સારી રીતે। તો આપણો સાંભર બની ગયો છે। તેમાં બાદિયા ઉમેરી લઈશું અને ધાણા ઉમેરી લઈશું। હવે એક પેનમાં તેલ ગરમ થવા મૂકી દઈશું। રાઈને સાતળી લઈશું, જીરુંને સાતળી લઈશું, હિંગ ઉમેરી લઈશું, ડુંગળીને સાતળી લઈશું, બરાબર મિક્સ કરી લઈશું। આદુ મરચાં લસણની પેસ્ટને ઉમેરી લઈશું, તેને પણ મિક્સ કરી લઈશું। ટામેટાને ઉમેરી અને તેને પણ સાતળી લઈશું। હળદર ઉમેરી લઈશું, સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું, ધાણા જીરું પાવડર 1 ચમચી, ગરમ મસાલો અડધી ચમચી, 1 ચમચી મરચું પાવડર અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે કટિંગ કરેલા બટાકાને ઉમેરી લઈશું, બરાબર મિક્સ કરી અને ચમચાની મદદથી પ્રેસ કરતું રહેવાનું છે। તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો ઢોસાનો મસાલો તૈયાર થઈ ગયો છે। ધાણા ઉમેરી લઈશું। હવે એક તવામાં ખીરું ઉમેરી અને ઢોસો તૈયાર કરી લઈશું। મેં અહીંયા તૈયાર ખીરું લીધું છે, તમે આ ખીરું ઘરે પણ બનાવી શકો છો। અડદની દાળ ચોખા લઈ પલાળીને મૂકી રાખવાનું અને પછી તેને મિક્સરમાં ક્રશ કરી અને ખીરું તૈયાર કરી શકો છો તમે। હવે પલટાવી લઈશું। ઢોસાને કડક થવા દઈશું। હવે
મસાલાને સેટ કરી લઈશું. કડક થઈ ગયો છે આપણો ઢોસો. હવે બંને સાઈડથી આપણે તેને વાળી લઈશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સહેલી રીત ઇન્સ્ટન્ટ સાંબર મસાલા ઢોસા બનાવવાની. તો આ રીતે આ ઇન્સ્ટન્ટ સાંબર મસાલા ઢોસા તમે પણ બનાવો અને મને કોમેન્ટમાં કહેજો કે કેવા લાગ્યા. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લેજો, જેથી કરીને મારા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તો આજે બસ આટલું. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ.